સૂકી ઉધરસ આવતી હોય એના માટેનો આજ હું તમને એક રામબાણ ઘરેલું ઉપચાર બતાવું છું। આમાં સૌથી પહેલા આપણે 1 ચમચી હળદર લેવાની છે, જે આપણા દરેકના ઘરમાં હોય જ છે। તો આ 1 ચમચી હળદર લઈ અને આપણે અંદર મોઢામાં ગલોફો હોય ત્યાં આપણે રાખવાની છે અને આ હળદર જે છે તેનો રસ ધીમે ધીમે આપણા શરીરમાં અંદર ઉતરવો જોઈએ। ભલે આપણે 20 થી 25 મિનિટ લાગે કે ભલે અડધો કલાક લાગે, આ રસ જે છે હળદરનો તે ધીમે ધીમે અંદર ઉતરશે એટલે તમારી ઉધરસ જે છે તે ગાયબ થઈ જશે। અને આવું આપણે દિવસમાં 4 થી 5 વખત કરવાનું છે। તો આ પ્રયોગ કરશો તો તમારી ઉધરસ ગાયબ થઈ જશે। આવી જ ઘરેલું માહિતી મેળવવા માટે આપ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો અને વિડીયોને લાઈક કરો અને વધુ લોકો સુધી શેર કરો।